હેલો ગાઈઝ, તો આજે હું એક નવું માઇક લઈને આવ્યો છું કેમ કે આપણો પહેલો બ્લોગ જે બનાવ્યો એમાં થોડો અવાજનો થોડો પ્રોબ્લેમ હતો. તો આજે હું લઈને આવી ગયો છું બ્લૂટૂથ વાયરલેસ સ્પીકર. તો આપણે આજે આને અનબોક્સિંગ કરીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ. પહેલાં તો હું કહી દઉં, આને મેં ફ્લિપકાર્ટ ઉપરથી મંગાવ્યું છે. આની પ્રાઇસ અરાઉન્ડ 900 રૂપીસ છે. તો ચલો આપણે એને ખોલીએ અને જોઈએ અને ટેસ્ટ કરશું. આજે ફરીથી એક વિડીયો બનાવવા જઈ રહ્યો છું અર્બન ચોકનો, ત્યાં તમે ખાણીપીણી બજાર છે મોટું અમદાવાદનું. એના 3 આઉટલેટ છે. એક તો રાજપથ ક્લબ બોપલ રોડ ઉપર છે, બીજું એનું છે એ ચાંદખેડા એસપી રિંગ રોડ ઉપર, અને ત્રીજું અહીંયા અમારા ઘરની નજીક એટલે કે નિકોલમાં ખુલી ગયું છે. એ જૂનમાં ખુલ્યું હતું, ત્યાં આજે આપણે જઈશું. ચલો ફટાફટ આજે બધા માઇક ઓપન કરીએ અને આજે ટેસ્ટ કરશું કઈ રીતે. સી મેક જેન્યુઅલ મોબાઈલ એસેસરીઝ, ધીસ વન. ચલો ઓપન કરીએ. એને બહુ સારો ટક મારેલી છે. This one wireless leveler microphone, short vlog, live show, live interview and a wireless connectivity. This one જો આ હું અંદરથી બતાવું છું કેવું છે. કા સારું નીકળે, મારા રિવ્યૂ તમને આપીશ મારા નેક્સ્ટ વિડીયોમાં. બટ અત્યારે આ રીતનું માઇક છે. એન્ડ મે બી આ શું છે, 2 પિન આપી છે એની. તો આઈ થિંક આ કનેક્ટ, હા એમાં એવું છે કે ભાઈ એક આ આઈફોનની પિન છે, તમે આઈફોનમાં ભરાઈ શકો છો અને ત્યાંથી એ કરશો. અને આ સેકન્ડ વન છે એ એન્ડ્રોઈડ માટેની છે. આ રીતના 2 પિન આવે અંદર. તમે તમારી પાસે જો એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો તમે આ પિનનો યુઝ કરી શકશો, અને જો તમારી પાસે આઈફોન હોય તો એનો આમાં યુઝ કરી શકશો. અને આ છે એનું માઇક, એની સાથે એનું ચાર્જિંગ બી છે. આઈ થિંક આ રહ્યું, તો એનાથી તમે ચાર્જિંગ કરી શકશો. આને આ રીતનું છે. આને અહીંયા ક્લિપ આપેલી છે. અહીંયા તમે જો વિડીયોમાં જોઈ શકો છો. તો આને અહીંયા આ રીતે ભરાવી દેવાનું. મારે તો ટી શર્ટ પહેરેલી છે, પણ આમ કાં તો શર્ટ હોય તમારો તો તમે આને ભરાવી શકો. ચાલુ કરીશું આને. ચાલુ ક્યાંથી થશે? ચલો ગાઈસ, હું આજે બનાવીશ આનો વિડીયો, આનાથી રેકોર્ડ કરીશ સાઉન્ડ, અને તમને મારા નેક્સ્ટ વિડીયોમાં આની અપડેટ આપીશ કે કેવું હતું, પરચેસ કરાય કે નહીં. ચલો ગાઈસ, મળીએ આજના આપણા નવા વિડીયોમાં અર્બન ચોકના. ચલો ગાઈસ, બાય બાય.